और क्या कह लूं खिलजी भाई, चेहरों तो जाने कर। हाँ जी एक मिनट। जो भी स्कूल का ट्रिप आएगा यहाँ आएगा, टूरिस्ट आएंगे, ये आएंगे, सैटरडे संडे अप्रोक्सीमेटली 1000 बच्चे आने चाहिए, ऐसा हमारा ये है। उसका कैटरिंग का काम होटल को मिलेगा, क्या होता है खेलेंगे थकेंगे तो खाएंगे, केक कटिंग का टेबल है साथ में, कुर्सी कुर्सी रखे यहाँ बैठ सकते हैं साथ। थोड़ा अभी काम इसमें काम बाकी करना है, साइड में ग्लास व्लास ये वो थोड़ा पीछे पीछे सब। ये मौसम में राजीव भाई यहाँ 2 घंटा आएंगे ना तो भी लोग फ्रेश हो जाएंगे। हाँ एक नेचुरल हेल्थ के हिसाब से यहाँ पूरा बैठो, ऐसा पूरा हाई फाई यहाँ बना देंगे, सारे गेम्स वेम्स ये वो बच्चे लोग खेलेंगे, इंडोर क्रिकेट है ये है वो, काफ़ी गेमें आती है वो। बढ़िया है लेकिन रूम अपने से छोटे हैं थोड़े। हाँ रूम थोड़े छोटे हैं, जरूरत नहीं है। हर चीज़ का हमने क्या किया, इसका वाटर हार्वेस्टिंग वाला पहला बिल्डिंग है हमारा, ये टोटल वाटर है ना मैंने नीचे डाल दिया है, उसके लिए बोर बना रहा है। फिर आगे मैंने एकदम हाई फाई बनाया है, हाई लो बच्चों पॉइंट बनाया है, सेल्फी पॉइंट बनाया है आगे। बिल्डिंग गिरना नहीं चाहिए, मैं तो नहीं रहूंगा अभी, मैं तो 66 हूँ, 10-15 साल अगर बचा तो बचा, लेकिन बाद में जो भी हमारी जनरेशन आएगी तो वो याद करेंगे कि मेरे दादा ने बना के गया तो भाई हो रहा है। और मैं तो अभी आया लेकिन मैंने तो 2015 से यहाँ वर्क स्टार्ट किया ना, तभी मुझे ऐसा था कि आने वाला समय कच्छ का गोल्डन समय है। 275 किलोमीटर कोस्टल एरिया है यहाँ, और जहाँ कोस्टल एरिया होता है देखिए सिंगापुर देखिए, न्यूयॉर्क देखिए, दुनिया के सारे बंदरीय सिटी देखिए जो काफ़ी डेवलप हुए, दुबई देखिए, गल्फ देखिए, चाहे हमारा मुंबई देखिए, कलकत्ता देखिए, विशाखापट्टनम देखिए, आपका बेंगलोर देखिए, ये सारे पोर्ट एरिया है, कोस्टल एरिया है। तो वहाँ अभी आपका बेंगलोर कहाँ से कहाँ पहुँच गया, कहाँ से कहाँ पहुँच गया, क्योंकि मेरे पास ये उड़ीपी वाले हम तो घाटपुर से सबसे जुड़े हुए हैं ना। हाँ उधर ही जा रहा हो गया एकदम पीक हो गया, अभी से आगे मुंबई नहीं बढ़ सकता है। अभी कहाँ जगह है, अभी थाना वो फिर जगह तो पूरा डिस्ट्रिक्ट थाना बहुत बड़ा है लेकिन एफोर्डेबल सिटी नहीं रही। अभी देखिए
एक खाली पिलर से बिल्डिंग नहीं बनता, पिलर के बीच में आपको पार्टीशन चाहिए, वीट चाहिए, रेती चाहिए, सब चाहिए। बड़े आदमी से सिटी नहीं बनता है, उसको नौकर चाहिए, जाकर चाहिए, ड्राइवर चाहिए, स्वीपर चाहिए, सारे लोग चाहिए। जब सारे लोग वहाँ भी आप 15,000-20,000 पगार दोगे तो नहीं अफोर्डेबल। आज फॉरेन में चले जाइए, आपको 50-60%-70% घर का काम, आपको गाड़ी का सेफर नहीं पड़ेगा। अच्छा यार, पॉलिटिक्स में क्या होता है, वहाँ इस प्रकार का सिचुएशन क्रिएट हुआ है ना, डायमंड सिटी पूरा सूरत में आ रहा है, पूरा इकोनॉमिकल कमर्शियल एक्टिविटी ट्रांसफर टू द मोदी गिफ्ट सिटी गांधीनगर। गांधीनगर पूरा दुनिया का गांधीनगर बन रहा है, और आने वाले समय में हिंदुस्तान का सबसे टॉप सिटी अहमदाबाद गांधीनगर होगा। और कच्छ में सारी चीजें है, कच्छ में सारी चीजें, यहाँ डेजर्ट है, यहाँ खेती है, यहाँ इंडस्ट्री है, यहाँ दरिया है, यहाँ नदी है, यहाँ पहाड़ है, यहाँ पौधे है, यहाँ सारे प्रकार के, यहाँ फॉरेस्ट के जो जंगली प्राणी जीते वो भी है यहाँ। क्या चीज नहीं है कच्छ में, एक साथ में कहाँ भी नहीं है ये। उनका हंड्रेड रिफाइन नहीं है, मूंगे, कारगिल, આવનારું ફ્યુચર જ કચ્છનું છે। કચ્છની અંદર 275 કિલોમીટરનો કોસ્ટલ એરિયા એટલે દરિયા કિનારો છે। આજે કચ્છની અંદર સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ, પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીઝ, ફર્નિચર ઇન્ડસ્ટ્રીઝ, સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ, મીઠા ઉદ્યોગ, કેમિકલ ઉદ્યોગ, દરેક ઉદ્યોગથી આજે કચ્છ ધમધમી રહ્યું છે। આવનારા સમયની અંદર 30,000 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ આવી રહ્યો છે, જે આખી દુનિયામાં સૌથી મોટામાં મોટો પ્રોજેક્ટ છે। આજની તારીખમાં 16,000 મેગાવોટનો પાવર પ્રોડક્શન અહીંયા છે, આપણો કન્ઝમ્પશન 12,000 મેગાવોટનું છે। આજે 4,000 મેગાવોટ ઇલેક્ટ્રિસિટી આપણે બહાર એક્સપોર્ટ કરી છે બાજુના સ્ટેટની અંદર। એટલે કચ્છની અંદર નર્મદા આવ્યા પછી કચ્છનું આખું ઇતિહાસ જ બદલી થઈ ગયું છે। આજે કચ્છની અંદર ખેતીવાડી ઉદ્યોગ એટલું છે। આજે રાપર ભચાઉ તાલુકાની અંદર ગયા વર્ષના પાકના આંકડા આવ્યા છે, 4,000 કરોડ રૂપિયાનું ખાલી જીરું થયું છે। આ પૈસો તો આખરે માર્કેટમાં જ આવશે ને, આજે માર્કેટો બધી ધમધમી રહી છે, કચ્છ ખેતીવાડી ધમધમી રહી છે। એક બાજુ નર્મદા માતાની કૃપા છે, એક બાજુ વરસાદની કૃપા છે, આજે છેલ્લા 5 વર્ષથી નિયમિત વરસાદ છે, હવે દુષ્કાળી ભૂતકાળ થઈ ગયું છે। આજે કચ્છ છે ને મુંબઈની પેટર્નમાં ચાલે છે, મુંબઈમાં વરસાદ હોય તો બીજી દિવસે વરસાદ કચ્છમાં આવી રહ્યું છે, એટલે મુંબઈની પેટર્ન ચાલી રહ્યું છે। તો મારી તો બધાને રિક્વેસ્ટ છે કે હવે આ મુંબઈના પોલ્યુશન વાળી જિંદગીમાંથી બહાર આવો, થોડી શાંતિવાળું જીવન, ધાર્મિક જીવન, રિલેક્સવાળું, થોડી નિવૃત્તિનો પળો ગાળો, અને સાથે સાથે જુવાનોએ ધંધો ઉદ્યોગ કરવો હોય તો એના માટે ખૂબ તકો છે। અને હવે કચ્છી વિસા ઓસવાળ સમાજ, 52 બેતાલાના સમાજ, આજે 300 પરિવાર કચ્છમાં આવી ગયા છે। કોઈ ખેતીવાડી કરી રહ્યું છે, કોઈ દુકાનો કરી છે, કોઈ નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ કરી રહ્યું છે। તો આપણે વાકર વિસા ઓસવાળ સમાજના ખાસ કરીને યુવાનો, તમે કેમ તક જાળવતા નથી? તમારે પુના જવું છે, ઔરંગાબાદ જવું છે, દુબઈ જવું છે, બીજા ઠેકાણે જવું છે, તો કચ્છ માટે તમે શા માટે તમે નેગેટિવિટી તમારો ભાવ છે? કચ્છની અંદર ખૂબ તકો છે, પણ તમારે કચ્છની અંદર કામ કરવું હોય ને તો પહેલાં તમે 15 દિવસ કચ્છની અંદર તમારે ઉદ્યોગ કરવો છે, વેપાર કરવો છે, એ માઇન્ડ એપ્લાય કરીને તમે રહ્યો અહીંયા। ખાલી કચ્છની અંદર દેવસ્થાનના દર્શન કરવાથી 2 દિવસ મળવું છે, ભાગી જવું છે, એ રીતે નહીં આવો। કચ્છમાં તમારે ઉદ્યોગ કરવો હોય, ધંધો કરવો હોય ને તો કચ્છને જાણો ને માણો, અને કચ્છમાં ખૂબ ઉનાળ છે, અને કચ્છની અંદર જેટલું છે એવું ક્યાંય જગતમાં નથી। આટલું મોટું રણ, દરિયા કિનારો, એક બાજુ બધી નદીઓ, એક બાજુ ખેતીવાડી, એક બાજુ ડુંગરા, એક બાજુ દરેક જાતના પશુઓ અહીંયા, એટલે કચ્છની અંદર ખૂબ છે, કચ્છને આપણે સમજી નથી શકતા। છેલ્લા 5 વર્ષનો મારો અનુભવ છે, કચ્છની આબોહવાની અંદર ઓક્સિજનનું લેવલ ઊંચું છે, એટલે આપણે અહીંયા તમારે જીવવાની પ્રબળ ઈચ્છા થાય તમારી, અને તમારું આયુષ્ય 10 વર્ષ તો 100% વધી જાય જો કચ્છની અંદર તમે રહો તો। અને કચ્છ માટે તમે ઓરમાયું વર્તન નહીં કરો, લાલી દેવલાલી લોનાવાળા તો ચાલતું રહેશે, એ આપણું શું છે કે દેવલાલી લોનાવાળા કે બીજા આજુબાજુની અંદરનો એક નવું ઘર વસાવવાનું જે ક્રેઝ ચાલ્યું છે, પણ મારું પ્રખર માનવું છે કે જે સમાજે વતન સાથે દ્રોહ કર્યો છે, ધર્મ સાથે દ્રોહ કર્યો છે, સમાજ સાથે દ્રોહ કર્યો છે, ચાણક્ય નીતિમાં ચાણક્યે જ કીધું છે
કે જે વતનને બોલ્યા એ સમાજનો પતન નિશ્ચિત છે. માટે ખાસ કરીને વતન જે આપણા વડીલોએ આજે પરસેવો સિંચીને અહીંયા આપણે ખેતીવાડીના ધંધા ઉદ્યોગમાંથી આપણે ઊંચા આવ્યા છીએ અને એ જમાનાની અંદર વરસાદની ઉત્સવ હોવાથી આપણે મુંબઈ ખેડી અને ત્યાં રોજગાર મેળવવા માટે ગયા હતા અને આપણે ત્યાં મહેનત અને આપણી નીતિ બતાના કારણે આપણે ત્યાં ખૂબ પ્રગતિ કરી. પણ હવે મારું માનવું એવું છે કે ફરી પછી આપણે કચ્છનું આપણે ઋણ ચૂકવવાનો સમય છે. માટે કચ્છ પ્રત્યે તમે આવો, કચ્છને જાણો, કચ્છને માણો અને કચ્છની અંદર તમને લગતા જે કોઈ પ્રશ્નો હોય, તમને કોઈ સલાહ સૂચનની જરૂર હોય, બીજા કોઈ માર્ગદર્શનની જરૂર હોય તો અમે અહીંયા 24 કલાક તમારા માટે તૈયાર છીએ. કોઈ પણ જાતની અપેક્ષાઓ વગર અમે આવો, વેલકમ અને વતન સાથે જોડાઓ એવી મારી નમ્ર વિનંતી. ખેમજી પર 17 મેઘદૂત કો. ખેમજીભાઈના કહેવા અનુસાર કચ્છ વાગડની અંદર હવે જે ખેતીવાડી છે એ વરસાદ આધારિત નથી. નર્મદા માતાના પાણી થકી આપણે 12 મહિના ખેતીવાડીની અંદર ઉત્પાદન મેળવી શકીએ છીએ. કચ્છ ઔદ્યોગિક ક્ષેત્રે પણ ખૂબ આગળ વધી રહ્યું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એ અમિતાભ બચ્ચનના સૂત્રને કચ્છ હમણાં સાકાર કરી રહ્યું છે. કચ્છમાં આપણે વસવાટ કરીએ તો આપણું આયુષ્ય પણ વધી શકે એ મુજબના જે ખીમજીભાઈનું કહેવાનું છે એમાં હું સહમત છું. કચ્છની અંદર ટેક્સટાઇલ પાર્ક, રેડીમેડ પાર્ક એવા ઘણા બધા બિઝનેસ હબ શરૂ થવાના છે અને એના માટેની ઉજળી તકો પણ છે. તો આપણે આપણા માદરે વતનને યાદ કરીને કચ્છની અંદર કચ્છના વિકાસમાં આપણે સહભાગી બનીએ અને આપણા કચ્છ વાગડને ખૂબ ખૂબ પ્રગતિ થાય એમાં આપણે પૂરક બનીએ. દામજી જુગાલા 17 ગામ સુવે. ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર થઈ છે. આજે અહીંયા કંથકોટની અંદર સૂર્ય મંદિરને પણ એક હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર થવાની તૈયારીમાં છે. એટલે એક તો ધાર્મિક દ્રષ્ટિએ અને આપણો જે પુરાતન જે આપણો ઇતિહાસ છે, અહીંયા રાપર તાલુકાની અંદર ગેડી આવેલું છે. પાંડવ સમયકાલીનથી ગેડીમાં વસવાટ પાંડવોનું પણ થયેલું છે. એટલે આપણું વતન પહેલાં વાછાનગર હતું, એમાંથી વાગડ થયું અને વાગડનો ઇતિહાસ જ ભવ્ય છે. એટલે તો આપણે આજે શું છે કે વાગડ વિસા ઓસવાડ કોમ સાહસિક કોમ છે. આજે ભચાઉ રાપર તાલુકાની તમે જુઓ આપણી વસ્તી, તો જે ક્ષેત્રમાં આપણે હાથ નાખ્યું છે ને એમાં આપણે ટોપ ઉપર રહ્યા છીએ. વાગડ વિસા ઓસવાડ સમાજ માટે કયો ધંધો એવો નથી કે આપણે એની અંદર નથી. કોઈ પણ સર્જન કરવું હોય તો આપણે વાગડ વિસા ઓસવાડે ઓછા ભણતરમાં પણ આપણે સર્જન કરી શક્યા છીએ. આજે વાગડ વિસા ઓસવાડ કોમ રાપર ભચાઉ તાલુકાના યુવાનો વિશે, ઉદ્યોગપતિઓ વિશે, વેપારીઓ વિશે આપણે કહીએ તો ખૂબ મોટું આપણું અહીંયાનું પ્રદાન રહ્યું છે. આજે શૈક્ષણિક ક્ષેત્રે આપણા યુવાનો ખૂબ જ આગળ છે. આજે તમને કહું તો અમારા ગામના દીપેન વિજપાર નિશર આખી જગતની મોટી બેંક સોફ્ટ બેંકના MD છે કે એમને આજે મોટી મોટી ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય ત્યાં જવું હોય તો એમની એપોઇન્ટમેન્ટ લેવું પડે છે. એ આપણનો વાગડનો નરબંકો છે, આપણો ઓસવાડનો દીકરો છે. આનાથી મોટું તો ગૌરવ તમારે શું જોઈએ. ચાહે આપણે ફિલ્મ લાઇનમાં હોઈએ, ચાહે બિલ્ડિંગ લાઇનમાં હોઈએ, ઇન્ડસ્ટ્રી લાઇનમાં હોઈએ, વેપાર લાઇનમાં હોઈએ, એજ્યુકેશનની લાઇનમાં હોઈએ, તો આપણે દરેક ક્ષેત્ર આગળ છીએ. તો આપણે ધારીએ તો આ વતનને વૃંદાવન બનાવી શકવાની આપણામાં ક્ષમતા છે. એટલે રાપર ભચાઉની અંદર ન માત્ર ઓસવાડ કોમ પણ આજે પટેલ કોમ, આજે રાજપૂત કોમ, ક્ષત્રિય કોમ, આહેર કોમ, કોણબી પટેલ, લેવા પટેલ, દરેક કોમે મુંબઈની અંદર અને બીજા નગરોની અંદર પ્રગતિ કરી રહ્યા છે. આજે કચ્છની અંદર તમે જુઓ તો આજે ડ્રેગન ફ્રૂટ, ખારેક, દાડમ, શાકભાજી, જીરા, મસાલા પાક, એરંડા, કપાસ અને દરેક જાતની એક સાથે ખેતી થાય એવો એકમાત્ર હિન્દુસ્તાનનો જો પ્રદેશ હોય તો એકમાત્ર કચ્છ પ્રદેશ છે. આવનારા સમયની અંદર અહીંયા કેસર થવાની છે. 2 વર્ષ પહેલાં કટકાવવાની અંદર એક ખેડૂતની 2 એકરમાં જે કાશ્મીરમાં કેસર થાય છે એવી કેસર થઈ છે. આ વર્ષે કચ્છની અંદર સફરજનના પાકો લોકો લેતા થઈ ગયા. અમેરિકામાં જે બદામ આપણે ખાઈએ છીએ એ લોકોએ બદામ વાવી છે. સરગવાના ઝાડોની ખેતી મોટી થઈ રહી છે. આજે જમણા ભરૂડિયાની અંદર અમારા ભાઈએ જમણા ચંદનના ઝાડના 1000 રૂપિયા વાવ્યા છે.
એટલે આવનારો સમય કચ્છનો ખૂબ સારો છે. હા, તો આપને ફરીથી હું કહીશ કે કચ્છ વાગડની અંદર ઉનાળ ખૂબ જ છે. આવો, કચ્છને સમજો, જાણો, માણો અને કચ્છનો આપણો વતન છે, વતનનો લાભ લ્યો. આજે કચ્છીઓ બહાર છે અને આખી દુનિયાના માણસો કચ્છની અંદર છે. આ એક હકીકતની અંદર આપણા માટે તો સારું ન જ કહેવાય કે આપણે ત્યાં આજે બીજી ભાષામાં કહીએ તો આજે આપણે શું છે, 500 ફૂટ, 1000 ફૂટ, 1 બેડરૂમ, 2 રૂમ, 3 બેડરૂમ, અરે અહીંયા મોટા ફળિયામાં આવો, મોટા બંગલામાં આવો કે બંગલાની અંદર બહાર આપણે ગીર ગાયનું ઉભી હોય. આવનારી આવનારી પેઢી આપણી દરેક રીતે માનસિક રીતે, શારીરિક રીતે, બૌદ્ધિક રીતે એનો વિકાસ થાય. ઘરના દૂધ દહીં છાશ ખાઓ, મજા કરો. અને હવે શું છે, ચલો યુવાનોને નહીં તો ખાસ કરીને જેની ઉંમર 60 વર્ષ થઈ ગઈ છે એમને વિનંતી કરું, તમે તો હવે આ મોહ માયા છોડો અને કચ્છમાં આવો અને કચ્છની મોજ માણો. ધન્યવાદ. ધન્યવાદ.